દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. ડિજિટલ કોમ્પોનન્ટની અંદર આજનો આપણો ટોપિક છે 2 to 4 લાઇન ડીકોડર. કઈ રીતના વર્ક કરે છે એનું ટ્રુથ ટેબલ અને લોજિકલ ગેટ ડાયાગ્રામ આપણે જોશું. સૌપ્રથમ તો 2 લાઇન ડીકોડર છે, તો એની અંદર છે બે ઇનપુટ તમારે નાખવાના થશે. જ્યારે તમને આઉટપુટમાં 2 એટલે કે 4 આઉટપુટ છે એ તમને પ્રોડ્યુસ કરીને આપશે. ત્યારબાદ જોઈએ એનો બ્લોક ડાયાગ્રામ. આ એનો બ્લોક ડાયાગ્રામ છે. તમને A1 અને A0 ડીકોડર છે અને સામે એના D0 થી D3 જે આઉટપુટ છે એ પ્રોડ્યુસ કરીને આપશે. 2 means ઇનપુટ અને 4 means આઉટપુટ. 2 ત્યારબાદ જોઈએ એનું ટ્રુથ ટેબલ. હવે ટ્રુથ ટેબલમાં એટ અ ટાઈમ એક આઉટપુટ છે એ એક્ટિવ મળશે, જ્યારે બાકી બધાના જે આઉટપુટ્સ મળશે એ એક્ટિવ નહીં હોય. બરોબર છે. ફર્સ્ટ પોસિબિલિટી એટલે 0 એટલે D0 છે એ આઉટપુટમાં એક્ટિવ મળશે. હવે ઈ એક્ટિવ રહેશે તો બાકી બધા આઉટપુટ છે ઈ એક્ટિવ નહીં. ઈ જ રીતના સેકન્ડ પોસિબિલિટી લઈએ 0 અને 1. હવે આ આઉટપુટ આપણે ઓલરેડી એક્ટિવ છે. હવે આપણે ઇમ્પ્લિમેન્ટ કરશું એટલે આ આઉટપુટ છે એ એક્ટિવ નહીં થાય, એટલે 0 થઈ જશે. D1 છે એ એક્ટિવ થશે અને બાકી બધા આઉટપુટ છે એ એક્ટિવ નહીં. આઉટપુટ તો મળશે જ તમને, પણ આ રીતના 0 ના કોમ્બિનેશનમાં આઉટપુટ મળશે. ત્યારબાદ થર્ડ પોસિબિલિટી લઈએ 1 અને 0. 1 અને 0 લઈએ તો D0 D1 માં એક્ટિવ થઈ ગયું છે. ત્યારબાદ આવશે નેક્સ્ટ D2. એક્ટિવ થઈ ગયું તો બાકી બધા આઉટપુટ છે એ એક્ટિવ નહીં. એ જ રીતના લાસ્ટ આવે છે 1 લાસ્ટમાં D3 એક્ટિવ થશે તો બાકી બધા આઉટપુટ છે એ એક્ટિવ નહીં. આ આપણું ટ્રુથ ટેબલ છે એ આખું રેડી થઈ ગયું. આની ઉપરથી એક આપણે ફંક્શન બનાવીએ. ફંક્શન બનાવવા માટે, કારણ કે આપણે લોજિકલ ગેટ ડાયાગ્રામ બનાવવાનો છે, એટલે ટ્રુથ ટેબલ રેડી કરીને સેકન્ડ સ્ટેપમાં આપણે લોજિકલ એક્સપ્રેશન બનાવવા પડશે. એટલે સૌપ્રથમ તો આ વસ્તુનો ખાસ ધ્યાન રાખો. A1 આપેલો હોય સિમ્પલ તો 1 કહેવાશે, A0 આપેલો હોય છે તો 1 કહેવાશે, A બાર 1 હશે તો 0 અને A બાર 0 હશે તો 0 કહેવાશે. ફર્સ્ટ સ્ટેપ લઈએ તો 0 0 છે, તો અહીંયા આવશે તમારે પહેલા લઈએ આપણે D0 કે D0 માં આપેલો છે 2 0, A1 માં 0 આપેલો છે તો A બાર 1 અને સાથે શું આપેલું છે A0. અહીંયા 0 આપેલો છે એટલે A બાર 0. D0 નું લોજિકલ એક્સપ્રેશન આપણે મળી ગયું લોજિકલ ગેટ ડાયાગ્રામ માટે. એ જ રીતના લઈએ D1. અહીંયા લઈ લઈએ D1. હવે એમાં A1 માં આપેલો છે 0 એટલે લઈએ આપણે A બાર 1 અને અહીંયા આપેલો છે 1 એટલે અહીંયા સિમ્પલ લખશું A બાર 0. એ જ રીતના લઈએ D2. D2 અહીં આપેલો છે 1 અને 0, તો 1 આપેલો છે એટલે સિમ્પલ આવશે A બાર સિમ્પલ A1 અને અહીંયા 0 આપેલો છે એટલે A બાર 0. બરોબર છે. તે જ રીતના લઈએ આપણે D3 માં આપણે લાસ્ટમાં જોઈએ 1 1 આપેલું છે એટલે સિમ્પલ A1 અને A0. આ ટ્રુથ ટેબલ ઉપરથી આપણે એક્સપ્રેશન ફાઇન્ડ કર્યા. હવે એની ઉપરથી આપણે લોજિકલ ગેટ ડાયાગ્રામ બનાવીએ. આની અંદર જો ગુણાકાર આપેલા છે એટલે તમારે યુઝ કરવાનો થશે એન્ડ ગેટ. બે વસ્તુ આપેલી છે. પહેલા તો લઈએ આપણે A1 અહીંથી નીકળશે અને એનો કોમ્પ્લિમેન્ટ આપેલો છે એટલે અહીંયા આપણે મૂકશું ઇન્વર્ટર. એટલે મળશે આપણે
a1 બાર. એ જ રીતના આપેલો છે a0 અહીંયા લઈ લઈએ a0 અહીંયા આપણે નો કોમ્પ્લિમેન્ટ પણ આપેલો છે એટલે ઇન્વર્ટર મૂકી દઈએ નોટ ગેટ એટલે અહીંયા મળશે આપણે a બાર 0. બરાબર, આટલી વસ્તુ રેડી થઈ ગઈ. આની ઉપરથી છે આ જે ફંક્શન જે આપણે બનાવ્યા છે એક્સપ્રેશન્સ ઈ આપણે એ લોજિકલ ગેટ ડાયાગ્રામમાં બનાવવાના છે. પહેલા આપેલું છે a બાર 1 અને a બાર 0. બરોબર છે. પહેલા a બાર 1 આપણે અહીંથી પાસ કરીએ. ત્યારબાદ a0 તો a0 પણ આપેલો છે અહીંયા. બરોબર છે. અને મૂકવાનો છે આપણે ગુણાકારની સાઇન છે એટલે આવશે n ગેટ્સ. ટાઇપ્સ ઓફ ગેટ્સ માં પણ સમજાવેલું છે કે ગેટ્સ શું છે, કઈ રીતના વર્ક કરે છે. આપણે મૂકી દીધું ને ફાઇનલી d0 છે એ આપણે મળી. ઈ જ રીતના આવે છે d1. d1 માં આપેલો છે a બાર 1. a બાર 1 આપણે મળ્યો છે અહીંયા. તો અહીંયા આપણે કાઢીએ આપેલો છે a0. a0 પણ a0 સિમ્પલ નીકળે છે જોવો અહીંયા. અહીંથી આપણે આ કનેક્શન કાઢીએ મૂકી દઈએ વચ્ચે n ગેટ એટલે d1 છે એ મળી ગયો આપણે. એ જ રીતના લઈએ d2. d2 માં આપેલો છે a1. અહીંયા a1 આપણે મૂકેલો છે સર્કિટ ડાયાગ્રામમાં. અહીંથી એને પાસ કરીએ અને a બાર 0 આપેલો છે. અહીંયા a બાર 0 નીકળે છે. અહીંયા આપણે એનું કનેક્શન આપી દઈએ. ફાઇનલ આઉટપુટમાં d2 છે એ મળી ગયા આપણે. લાસ્ટમાં આવે છે d3. a1 અને a0. a1 અહીં આપેલો છે. અહીંથી એનું કનેક્શન કાઢીએ. a0 પણ આપેલો છે. આ એનું કનેક્શન અહીંથી કાઢ્યું. વચ્ચે મૂકી દઈએ n ગેટ. અને ફાઇનલી d3 પણ આપણે મળી ગયું છે. આ રીતના તમારું 2 to 4 લાઇન ડીકોડર છે ઈ કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચર ની અંદર વર્ક કરશે. સૌપ્રથમ તો પહેલા તમારે ટ્રુથ ટેબલ આખું બનાવવાનું. ટ્રુથ ટેબલ ઉપરથી આ આખા એક્સપ્રેશન બનાવવાના અને એક્સપ્રેશન ઉપરથી આ લોજિકલ ગેટ ડાયાગ્રામ બનાવવાના થશે. છે એકદમ ઈઝી માં ઈઝી સ્ટેપ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. કઈ ક્વેરી કે કઈ ક્વેશ્ચન્સ હોય તો તમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.